Catalyzer modern school ધોરણ 4 વિષય ગણિત ચેપ્ટર નંબર 4 ટીક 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 નેક્સ્ટ પીરિયડ માં તો આપણો ચોથો લેક્ચર આજે આપણો છે પાંચમો લેક્ચર નેક્સ્ટ પીરિયડ માં આપણે પાના નંબર 42 સુધી જોઈ ગયા હતા આજે આપણે જોઈશું પાના નંબર 42 અને 43 તો ઉપર હેડિંગ આપજો પાના નંબર 42 43 જે પણ વિડિયોમાં લખાવું બધું જ તમારે તમારી પાકી બુકમાં સારા અક્ષરે લખવાનું છે જોઈએ પાના નંબર 42 રાનીની રોજનીસી ઉપર હેડિંગ આપી દેજો રાનીની રોજ નીસી ચાલો મારી નાની બહેનને જોવા માં મેં મુન્ની માટે મીઠાઈ ખરીદી શું કહે છે મુન્ની માટે માં મેં મીઠાઈ ખરીદી છે પરંતુ તે ખાઈ ન શકે તે ખૂબ નાની છે એના મમ્મી શું કહે છે કે તે ખાઈ શકે નહીં કારણ કે તે ખૂબ નાની છે અને તે વાત પણ ન કરી શકે કે તે બોલી પણ ન શકે તે મોટી થશે તેમ ધીમે ધીમે બધું શરૂ કરશે એના મમ્મી એમ કહે છે કે તે મોટી થશે એમ ધીમે ધીમે બધું ચાલુ કરશે પછી ઉપર આપ્યું છે જાન્યુઆરી ફેબ્રુઆરી માર્ચ એપ્રિલ મે જૂન જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર ઓક્ટોબર નવેમ્બર ડિસેમ્બર તો તમને 12 મહિનાના નામ આપેલા છે ઇંગ્લિશ મહિના પ્રમાણે કે તો તમારે આ નામ યાદ રાખવાના ગુજરાતી મહિના પ્રમાણે કે તો તમારે કાર્તક માગસર પોષ મહા ફાગણ ચૈત્ર વૈશાખ જેઠ અષાઢ શ્રાવણ ભાદરવો અને આસો તો આ થયા તમારા ગુજરાતી મહિનાના નામ પછી જો નીચે કીધું છે અહીં રાનીની રોજનીસીના કેટલાક પાના છે રાની રોજે રોજનું લખતી જાય એમાંથી કેટલાક પાના તમને આપ્યા છે હું મારી રોજનીસીમાં નોંધીશ કે તે પ્રથમ વખત બોલવાનું ખાવાનું ચાલવાનું ક્યારે શરૂ કરે તો રાનીએ શું કીધું કે હું બધું લખીશ કે તે પ્રથમ વખત ક્યારે ખાશે પ્રથમ વખત ક્યારે બોલશે બધી જ વસ્તુ હું લખીશ તો તમારે આપણે પાના દોરી અને લખવાનું છે તો પહેલા પાનામાં લખ્યું છે 5 માર્ચ 2005 મુન્ની આજે જન્મી મુન્નીનો જન્મ ક્યારે થયો છે 5 માર્ચ 2005 પછી છે બીજું પન્નું 15 સપ્ટેમ્બર 2005 મુન્નીને પ્રથમ દાંત આવ્યો મુન્નીને પહેલો દાંત ક્યારે આવ્યો તો કે 5 સપ્ટેમ્બર 2005 પછી છે 10 નવેમ્બર 2005 મુન્ની બેસતા શીખી પછી છે ચોથું પાનું 20 નવેમ્બર 2005 મુન્ની વાખોડિયા ભરતી થઈ પછી છે 5 જાન્યુઆરી 2006 મુન્ની ઊભી રહેતા
5 મુન્નીએ કેળું ખાધું. પછી છે 2 ફેબ્રુઆરી 2006 મુન્નીએ ચાલવાનું શરૂ કર્યું. તો આપણે પહેલા અને નીચે તમે મુન્નીના જીવનકાળને યોગ્ય ક્રમમાં ગોઠવો. મુન્નીના જીવનકાળને યોગ્ય ક્રમમાં ગોઠવો. શું કીધું છે કે મુન્નીના જેટલા પણ જે છે તે તમારે વ્યવસ્થિત જે મહિના પ્રમાણે આવતો હોય તેમ ગોઠવવાના છે. તો આપણે પહેલા એક લાઈન કરીએ. તમારી સ્કેલ વડે તમારી નોટબુકમાં લાઈન દર્શાવવાની છે. તો તેમાં પહેલા આપ્યું છે 5/3/2005 એની નીચે લખ્યું છે જન્મ. પછી તમે જોઈ શકો છો કે 5 નવેમ્બર 2005 કેળું ખાધું. તો લખીએ કેળું ખાધું તો કે 5 સપ્ટેમ્બર. સપ્ટેમ્બર કેટલામો મહિનો આવે તો કે 9મો. તો લખીએ 5/9/2005 અને નીચે લખીએ કેળું ખાધું. પછી લખીએ 15/9/2005 પ્રથમ દાંત આવ્યું. પછી લખીએ 10/11/2005 બેસતા શીખી. પછી લખીએ 20/11/2005 ફાફોડિયા ભરતી થઈ. પછી લખીએ 5/1/2006 ઊભી રહેતા શીખી. પછી લખીએ 2/2/2006 ચાલવાનું શરૂ કર્યું. વ્યવસ્થિત રીતના આવી જ રીતના લાઈન દોરીને સારા અક્ષરે દર્શાવવાનું છે. કોઈ પણ છેક ચાક વગર. 2 મિનિટ રહેવા દઉં છું જોઈને વ્યવસ્થિત રીતે લખવું. હવે પછીના જોઈશું નીચે આપેલા સવાલ જવાબ. હવે જોઈશું નીચે આપેલા સવાલ જવાબ. તો વ્યવસ્થિત સારા અક્ષરે નોટબુકમાં લખી લેવું. મુન્નીનો પહેલો દાંત સપ્ટેમ્બરમાં આવ્યો હતો ત્યારે તે
અને માર્ચ થી સપ્ટેમ્બર સુધીમાં કેટલા મહિના પસાર થયા હશે? તો લખીએ મુંડીનો પહેલો દાંત સપ્ટેમ્બરમાં આવ્યો હતો. સપ્ટેમ્બરમાં આવ્યો હતો. ત્યારે તે કેટલા મહિનાની હશે? તો લખીએ મુંડીનો પહેલો દાંત સપ્ટેમ્બરમાં આવ્યો હતો. ત્યારે તે 6 મહિનાની હશે. કારણ કે મુંડીનો જન્મ ક્યારે થયો હતો? માર્ચ મહિનામાં. માર્ચ, એપ્રિલ, મે, જૂન, જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર. માર્ચ મહિનો છે તે ગણવાનો નહીં અને સપ્ટેમ્બરમાં આવી ગયો એટલે કેટલા મહિનાની હશે? 6 મહિનાની. લખીએ બીજો સવાલ. માર્ચ થી સપ્ટેમ્બર સુધીમાં કેટલા મહિના પસાર થયા હશે? તો લખીએ જવાબમાં માર્ચ થી સપ્ટેમ્બર સુધીમાં મહિના પસાર થયા હશે. મુંડીની ઉંમર કેટલી હશે જ્યારે મુંડીની ઉંમર કેટલી હશે જ્યારે નીચેના સવાલના જવાબ શું કરવાના છે? આપણે લખવાના છે. તે પ્રથમ વખત બેઠી. લખીએ કે તે પ્રથમ વખત બેઠી. તો લખીએ જવાબમાં મુન્ની પ્રથમ વખત બેઠી ત્યારે તેની ઉંમર 8 મહિના હતી. કારણ કે મુન્નીના જન્મથી એટલે કે માર્ચ થી નવેમ્બર 8 મહિના થાય. ચાલો વ્યવસ્થિત સારા અક્ષરે સવાલના જવાબ લખવાના છે. કોઈ પણ છેકછાક વગર. 2 મિનિટનો સમય આપું છું. લખી લેજો. હવે જોઈએ આગળ. તેને પ્રથમ દાંત આવ્યું.
માર્ચ થી સપ્ટેમ્બર કેટલો થશે 6 મહિના તેણે પ્રથમ શું કર્યું તેણે પ્રથમ શું કર્યું તો ચાલવું કે કેળું ખાવું તો પેલું છે ચાલવું કે કેળું ખાવું તો મુનિ સૌપ્રથમ શું કર્યું હતું કેળું ખાધું હતું તો લખવાનું મુનિએ સૌપ્રથમ કેળું ખાધું પાખોડિયા ભરવા કે ઊભા રહેવું પાખોડિયા ભરવા કે ઊભા રહેવું મુનિએ તમારી ઓલી જીવન રેખા દર્શાવી તેમાં શું પહેલા કહ્યું હતું તો લખવાનું મુનિએ સૌપ્રથમ પાખોડિયા ભરવાનું શરૂ કર્યું તો આ થયું તમારું પાના નંબર 42 આજે લખાવેલું વિડિયોમાંથી જોઈને બધું સારા અક્ષરે તમારે તમારી પાકી બુકમાં લખવાનું છે વિડિયોમાંથી જોઈને સારા અક્ષરે બધું જ તમારે તમારી પાકી બુકમાં લખવાનું રહેશે તો જેવી રીતના આપણે પાઠ્યપુસ્તકમાં મુનિનું જોઈ ગયા એવી જ રીતના સ્વાધ્યાય પોથીમાં પણ જોઈશું તમારે મહિનાના ગણતા જવાના કે કયો મહિનો કયા નંબર ઉપર આવે છે તે લખવાનું અને હવે પછી જોઈશું આવું જ પાના નંબર 44 પર કે ગરુડિયાનું છે તે જોઈશું હવે પછીનું આપણે નેક્સ્ટ પીરિયડમાં જોઈશું